વિડીયોની અંદર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચા ભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, વેચવાનું છે. વેજાભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ, આખું 2009-10ના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને રૂબરૂ તમે લઈ શકો છો. પેલા ટ્રેક્ટરના ઓનર વેજાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો વેજાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. આ ટ્રેક્ટરના સાટામાં તમારે જો વેજાભાઈને મેસી 7250 આપવું હોય તો તે આપીને પણ આ ટ્રેક્ટર લઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો 2,35,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને દેવળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વેજાભાઈ નામ 999883 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.